નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે બે રકમના આધારે ગુસા શોધતા શીખ્યા. શું શીખ્યા? બે રકમના આધારે ગુસા શોધતા. આજે આપણે એ જોવાનું છે કે જો તમને ત્રણ રકમ આપેલી હોય તો આપણે કઈ રીતના લસા અને ગુસા શોધવા. તો અહીંયા પેલા ત્રણ રકમ આપેલી હોય ત્યારે આપણે ગુસા શોધતા શીખીએ યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર. તો તેમાં આપણે બે રકમ હતી તો આપણે ઉતરતા ક્રમમાં ગોઠવતા હતા. અહીંયા ત્રણ રકમ છે તો એને પણ આપણે કયા ક્રમમાં ગોઠવવાના? ઉતરતા ક્રમમાં જ ગોઠવવાના. ઉતરતા ક્રમમાં જ ગોઠવવાના હોય છે. તો અહીંયા 693, એનાથી નાના 567, એનાથી નાના 441. હવે તેમાં બે રકમ હતી તો મોટી રકમ ને નાની રકમ વડે આપણે ભાગાકાર કરતા હતા. અહીંયા પણ ત્રણ રકમ છે તો ત્રણ રકમમાંથી પહેલા બે રકમ નક્કી કરવાની કે જે સૌથી મોટી અને એના કરતા નાની હોય તેવી બે રકમ અહીંયા આપણે લઈએ તો 693 અને 567. તો અહીંયા શું કરવાના છે? તો 693 અને 567 વડે શું કરી દેવાનો છે? ભાગાકાર કરવાનો છે. ક્યાં સુધી? તો જ્યાં સુધી એની શેષ શૂન્ય ન મળે ત્યાં સુધી. અહીંયા આપણી પાસે સૂત્ર હતું a બરાબર bq પ્લસ r. સૂત્ર હતું a બરાબર bq પ્લસ r. હવે 693 ભાગ્યા 567 567 એકા 567. આમાંથી આપણે બાદ કરીએ. અહીંયા 0 8 થી જશે 13 માંથી 7 જાય તો 6 વધશે. 13 માંથી 7 જાય તો વધશે 6. 8 માંથી 6 જાય તો 2. 6 માંથી 5 જાય તો 126 વિધિ શેષ. એક ભાગફળ 567 ભાજક અને 693 હતું આપણું ભાજ્ય. તો અહીંયા ભાજ્ય બરાબર એટલે 693 બરાબર એનો ભાગ કેટલા વડે પાડ્યો? 567 ગુણ્યા ભાગ કેટલા વડે આવેલો? 1 વત્તા શેષ વિધિ 126. હવે શું હતું? 567 ને 126 વડે ભાંગવાના. તો કે આ જે હતું એને આપણે અહીંયા લખી નાખતા 567 બરાબર આ 126 અહીંયા 126 567 ભાગ્યા 126 તો 567 ભાગ્યા 126 તો 126 ગુણ્યા 4 124 ગુણ્યા 6 624 ચોપડો. વધી પીડી 2 4 2 8 9 ને 10 ની પીડી 0 વધી 1 4 1 4 ને 1 5 504 થાય. કેટલા થશે? 504. તો અહીં કેટલા વડે ભાગાકાર છે? 4 વડે. તો અહીંયા 4 વડે ભાગાકારીએ તો અહીંયા થશે 504. તો અહીંયા વચ્ચે 3 6 માં 0 જાય તો 0 5 માં 5 જાય તો 6. તો શેષ કેટલી વધી? 63. તો અહીંયા ભાજ્ય હતું 567 ભાજક હતું 126 ગુણ્યા ભાગફળ મેળવ્યું 4 વત્તા શેષ વિધિ 63. હવે 126 એને કેટલા વડે ભાંગવાના છે? 63 વડે. તો 126 ભાગ્યા 63 તો 63 દુ 126 શેષ વધશે 0 0. 63 દુ 126 તો એને ગુણ્યા 2 વત્તા શેષ કેટલી વધે? 0. વત્તા શેષ કેટલી વધે છે? 0. અહીંયા આની આપણને શેષ આ બે રકમની શેષ કેટલી મળી? 0. પરંતુ આ બે રકમનો ગુસા જોઈએ તો કેટલો થશે? 63 થશે. આ બે રકમનો ગુસા કેટલો થશે? 63. તો આમાંથી ચોથી એક ત્રીજી એક રકમ બાકી હતી એની હારે ચોથી એક રકમ લેવાની. કઈ? તો 63. કઈ રકમ લેવાની? 63. તો અહીંયા બે રકમ લેવાની 441 અને બીજા લીધા 63. કેટલા લીધા? 63. આ ખાસ અહીંયાથી આ ખાસ યાદ રાખજો. મોટી રકમને પહેલા અને અહીંયા જે આવી નાની રકમને પછી. તો અહીંયા પણ આ જ રીતે a બરાબર bq પ્લસ r 441 ભાગ્યા 63 441 ભાગ્યા 63. તો હવે 63 ગુણ્યા 7 7 તેરી 21 એકડો વધી પડી 2 7 6 42 43 અને 44 63 7 441 શેષ વચ્ચે 0. શેષ શું વચ્ચે? 0. તો આને આપણે આ રીતથી લખીએ કે 441 બરાબર 63 ગુણ્યા 4 વત્તા શેષ કેટલી વધી? 0. શેષ કેટલી વધી? 0. આપણે કીધું હતું શૂન્યની ઉપર જે હોય શૂન્યની ઉપર જે શેષ વધી હોય એ આપણો ગુસા થતો હતો. પરંતુ અહીં શૂન્યની ઉપર એકય રકમ છે નહીં. જ્યારે શૂન્યની ઉપર રકમ ન હોય ત્યારે આપણે કીધું હતું કે જે ભાજક હોય એ તમારી શેષ થશે. તો અહીંયા તે તમારો ગુસા થશે. અહીં ગુસા કેટલો થશે? 63. કોનો? તો કે 441 567 અને 693. અહીંયા લખશું ગુસા
કોનો તો કે 441 567 અને 693 એનો ગુસ્સા આપણને કેટલો મળ્યો 63 441 567 ને 693 નો ગુસ્સા કેટલો મળ્યો 63 આ રીત ખાસ યાદ રાખજો જે આપણે જોયું એ જ રીતથી છે આ બાકી કોઈ ફેરફાર નથી માત્ર ને માત્ર વધુ શું કે પહેલી બે રકમનો ગુસ્સા શોધતા ભાગાકારની રીતે જે એનો ગુસ્સા મળે એ ત્રીજી સંખ્યાએ ભાગાકાર કરી દેવાનો મળે એટલે એ આપણો જવાબનો થઈ જશે ગુસ્સા સમજાણું અહીંયા હજી એક આપણે ઉદાહરણ જોઈ જોઈએ એ રીતથી 1725 1620 અને 255 નો ગુસ્સા શું શોધવાનો છે 1725 1620 અને 255 નો ગુસ્સા શોધો આપણે યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર જ આનો ગુસ્સા શોધવાનો છે પરંતુ પહેલા આપણે શું કરતા ત્રણ સંખ્યાઓ આપેલી છે તો એને ઉતરતા ક્રમમાં લખશું સૌથી મોટી સંખ્યા 1725 એનાથી નાની 1620 અને એનાથી નાની 255 તો પેલી બે સંખ્યા લેવાની તો અહીંયા a બરાબર bq plus r એ અનુસાર જોવા જાય તો 1725 ને કેટલા વડે ભાંગવાના છે 1620 1725 ભાંગ્યા 1620 1620 એકા 1620 1620 એકા 1620 અહીં વચ્ચે કેટલા 5 2 માં 2 0 105 શેષ કેટલી વિધિ 105 તો અહીંયા લખશું આપણે 1725 કેટલા વડે ભાગાકાર કર્યો 1620 કેટલા વડે ભાગાયેલો 1 ગુણ્યા 1 વત્તા શેષ કેટલી વિધિ 105 શેષ કેટલી વિધિ 105 હવે આ 1620 ને કેટલા વડે ભાંગવાના છે તો કે 105 વડે 1620 ભાંગ્યા 105 આનો કેટલા વડે ભાગાકાર શું તો કે પહેલા અહીંયા 105 એકા 105 105 એકા 105 થશે તો અહીંયા 5 માંથી 2 નો જાય અહીંયા 0 5 12 માંથી 5 જાય તો 7 5 માંથી 0 જાય તો 5 તે સુધી 0 1 માંથી 1 જાય 0 ઉપરથી ઉતારા 0 અહીંયા 5 વડે 6 વડે 5 વડે ભાગાકાર 105 ગુણ્યા 5 25 25 વધી 2 5 એકા 5 525 5 વડે 525 અહીંયાથી બાદબાકી કરો તો 5 અહીંયા 6 માંથી 2 જાય તો 4 0 કેટલા વધે શેષ 45 શેષ કેટલી વધે 45 105 ગુણ્યા 15 વત્તા શેષ વધે છે 45 શેષ કેટલી વધે છે 45 તો અહીંયા હવે આગળ શું કરશું તો 105 એને ભાંગા થશે 45 105 ભાંગા 45 તો 105 એને ભાંગા 45 દુ 90 45 દુ થશે 90 આમાંથી બાદ થાય 0 10 માં જાય 1 9 જાય તો 5 એટલે શેષ વધે 15 તો 45 ગુણ્યા 2 વત્તા શેષ કેટલી વધે 15 આ 45 નો ભાગ પાડવાનો છે આપણે 15 વડે તો 45 ભાંગ્યા 15 15 તેરીને થશે 45 અહીંયા વધશે 0 15 ગુણ્યા 3 વત્તા શેષ વધે 0 બે રકમનો યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર ભાગાકાર કરતા બે રકમનો યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર ભાગાકાર કરતા શેષ આપણને મળી છે ઉપર ગુસા મેળવ્યો છે 15 ગુસા કેટલો મેળવ્યો છે 15 તો આ 15 નો 225 વડે ભાગ પાડી નાખવાનો તો અહીંયા 225 મોટી સંખ્યા થશે 225 મોટી સંખ્યા થશે અને 15 કેવા થશે નાના 15 એના કરતા કેવા થશે નાના તો અહીંયા 225 ભાંગ્યા 15 15 એકા 15 7 ઉપરથી ઉતાર્યા 5 15 પંચા 75 શેષ કેટલી વધે 0 0 ભાગ કેટલા વડે આવ્યો 15 તો 15 225 બરાબર 15 ગુણ્યા 15 વત્તા શેષ વધે 0 અહીંયા ગુસા કેટલો થશે તો કે આ જે 15 છે આપણો શું થશે ગુસા તો કોનો 1725 1620 અને 255 નો દૂધ અહીંયા થશે 15 દૂધ
હવે એક બીજો દાખલો જોઈએ 3 રકમનો, તો 1725, 1620 અને 225 255 નો ગુસા શોધો. તો અહીંયા મોટી બે રકમ 1725 1620 આ બે રકમ મોટી છે, એને 225 એ રકમ નાની, તો પેલા બે વડે જોઈએ. તો 1725 બરાબર 1620. તો 1725 ને આપણે 1620 વડે ભાગાકાર કરશું. 1620 એકા 1620. અહીંયા બાદબાકી કરો, 5 ના 5, અહીંયા 0, અહીંયા 1, શેષ કેટલી વધી? 105. 1 વડે ભાગાકાર કરતા વત્તા શેષ વધે છે 105. અહીંયા દર વખતે તમારે a બરાબર bq પ્લસ r લખવાની જરૂર રહેતી નથી. હવે 1620 ને આપણે 105 વડે ભાગાકારવાનો છે. તો 1620 ભાગ્યા 105. 105 એકા 105. અહીંયા વધશે 12 માંથી 5 જશે તો 7. 5 માંથી 0 જાય તો 5. ઉપરથી ઉતારે 0. 570. હવે 105 ગુણ્યા 5 જોઈએ તો 5 5 25 ની 2 વધી પડી 2. 2 ના 2, 5 એકા 5, 525. કેટલા વડે ભાગે કરો? 5 વડે. તો અહીંયા વધ્યા 525. 5 હાથ 6 માંથી 2 જશે તો 4. અહીંયા વધ્યા શેષ વધી 45. 105 ગુણ્યા 15 વત્તા શેષ કેટલી વધે છે? 45. અહીંયા 105 એને આપણે કેટલા વડે ભાગાકાર કરવાનો છે? 45. તો 45 દુ થશે 90. 45 ગુણ્યા 2 થશે 90. 105 માંથી 90 બાદ થાય એટલે 15 વધે. શેષ કેટલી વધી? 15. તો 45 બરાબર 15 ગુણ્યા 15 તેરીને 45 એટલે શેષ વધશે 0. 15 તેરીને 45 વત્તા 0 એટલે 45. અહીંયા આપણે આનો ગુસા કેટલો મળે છે? 15. તો અહીંયા 225 મોટી સંખ્યા, 255 સંખ્યા મોટી છે અને 15 કેવા છે? નાના. તો 255 ને આપણે 15 વડે ભાગશું. 15 એકા 15. અહીંયા 0, 10 વિધા ઉપરથી ઉતારા 5. ઉપરથી ઉતારા 5. તો 15 નવા 5 નવા 45 5 વધી પડી 4. 9 એકા 9. 9 ને 4 14. 9 ને 4 13. 135. 3 વડે ભાગ ને 9 8 વડે ભાગ કરીએ. 8 5 40 ની પેઢી 0 વધી પેઢી 4. 8 એકા 8. 8 ને 4 12. 120 નહીં હાલે. 7 વડે ભાગ કરીએ તો 15 7 105. 15 7 105. અહીંયા જો 7 5 35 5 વધી પડી 3. 7 એકા 7. 7 ને 3 10. શેષ કેટલી વચ્ચે? 0. 15 ગુણ્યા 7 તો અહીંયા 255 બરાબર 15 ગુણ્યા 17 વત્તા શેષ કેટલી વધે? 0. વત્તા શેષ કેટલી વધે છે? 0. તો અહીંયા આપણો ગુસા કોણ થશે? આ 15. તો ગુસા કઈ સંખ્યાનો? તો 1725 1620 અને 255. આમનો ગુસા આપણને મળે છે 15. ગુસા કેટલો મળે છે? 15. 3 રકમ 1725 1620 અને 255 નો ગુસા મળે છે 15. આ રીતે જ્યારે આપણને 3 રકમના દાખલા આપેલા હોય, કેટલી રકમના દાખલા આપેલા હોય? 3 રકમના. તો આ રીતેથી ગણવાના હોય છે. આ મુદ્દો ટેક્સ્ટ બુકમાં તમને આપેલો નથી, પરંતુ આ રીતના આધારે તમને પૂછી શકે છે. એટલા માટે ખાસ આ રીતથી દાખલાનું રિવિઝન કરજો, જેથી કરીને બોર્ડમાં જો આવો દાખલો પૂછાય તો તમને અઘરો પડે નહીં. હવે આગળ